નમસ્તે બાળ દોસ્તો, ફરી એક વખત ઓમ શાંતિ ડિજિટલ ક્લાસમાં આપનું સ્વાગત છે. હું છું શૈલેષ સર. તો આજે આપણે વાત કરીએ વિષય હિન્દી. વિષયાંક છે 25 સાદા શબ્દ લખો અને વાંચો. તો આપણે જે હિન્દી કપો આગળ શીખ્યા એના આધારે આપણે સાદા શબ્દ વાંચતા શીખીશું. એવા શબ્દ કે જેમાં કલમ વાંચન ન લખેલા હોય અને એ સાદા શબ્દ આપણે વાંચી શકીએ. તો 25 શબ્દો મેં લખેલા છે કે આપણે વાંચવાની થોડી પ્રેક્ટિસ કરી અને તમે તમારી રીતે આ શબ્દ વાંચો અને એને વાંચવાની પ્રયત્ન કરજો. તો આપણે પહેલો શબ્દ છે ર હ, જેમ કે અહીં કોઈ જ કલમ અંતર છે નહીં. આગળનો શબ્દ આપણે જોઈએ ઘ ર બ ત ખ ર થ મ ટ ર બ સ ક મ લ હ લ અ મ ર જ મ મ ન ન ર ગ ર દ ન અધરકરવતબતખજગગરદન. તો મિત્રો, આ શબ્દ તમારે બે વખત લખવાના છે અને બે વખત વાંચવાના છે. તો હિન્દીનું આપણે ક્લાસ એન્ડ કરી એસડબલ્યુમાં તમારે આ બે વખત શબ્દ તમારી નોટબુકમાં લખવાના રહેશે. હવે આ બાજુ જોઈશું આપણે તો કે ઇંગ્લિશ. તો કે ઇંગ્લિશમાં હવે આપણે ચાલુ કરશું વન, એટલે કે એક. આપણે એકથી દસના સ્પેલિંગ શીખવાના છે, પણ આપણે રોજ એક સ્પેલિંગ લેશું. જેમ કે આજે આપણે વનનો સ્પેલિંગ કેટલી વખત તમારે લખવાનું છે તો કે 10 વખત. હવે ખાસ જોઈશું આપણે ફોર લાઇનમાં કેવી રીતે લખશું. તો કે આપણે 1 O N E 1 એટલે 1. આવી રીતે આખું લખતા જઈશું અને બોલતા જઈશું. પહેલા આપણે લખાય છે કેવી રીતે ઈ જોઈ લઈ. તો કે O કેપિટલ એન અને ઈ વચ્ચેની લાઈનમાં, એટલે ઉચ્ચાર થશે 1 અને અર્થ છે 1. તો આપણે લખતો જવાનો અને બોલતો જવાનો ઓ એન ઈ 1 એટલે 1, ઓ એન ઈ 1 એટલે 1. એવી રીતે તમારે 10 વખત લખવાના છે અને 10 વખત બોલવાના છે. એટલે છેલ્લે તમારો સ્પેલિંગ પાકો થઈ કે ગયો છે કે નહીં, છેલ્લે તમારે જોઈ લેવાનું કે મોઢે બોલીને જોઈ લેવાનું કે ઓ એન ઈ 1 એટલે 1 કમ્પ્લીટ થઈ ગયો. બસ આજે આટલું. હવે પછીનો સ્પેલિંગ આપણે આવતા પીરિયડમાં જોઈશું. હવે તમારે આ પણ તમારી નોટબુકમાં 10 વખત સ્પેલિંગ લખી દેશો એવી આશા રાખું છું.